ધોરણ દસ સબ્જેક્ટ સાયન્સ, નામ છે ધાતુઓ અને અધાતુઓ. કે ગયા લેક્ચરમાં આપણે ધાતુઓ અધાતુના એસિડિક ઓક્સાઇડ, બેઝિક ઓક્સાઇડ અને ઉભયજીવી ઓક્સાઇડની વાત કરી હતી. તો એસિડિક ઓક્સાઇડ, બેઝિક ઓક્સાઇડ અને ઉભયજીવી ઓક્સાઇડ આ બંને બધામાં આપણે વાત કરી હતી કે એની જે પ્રક્રિયા થાય પાણી સાથે, પાણીમાં એ ક્ષાર આપે. શું આપે? ક્ષાર આપે, બરાબર. હવે એનાથી આપણે આગળ જોઈશું કે ધાતુઓની પાણી સાથે પ્રક્રિયા થાય, ધાતુઓની પાણી સાથે પ્રક્રિયા થાય. ગઈ વખતે આપણે ઓક્સાઇડની જોઈ હતી, આ વખત ધાતુની જોઈશું. ધાતુની પાણી સાથે પ્રક્રિયા થાય તો શું મળે આપણને? તો એના માટે આપણે વાત કરવાની છે પ્રવૃત્તિ નંબર 3.10. પ્રવૃત્તિ આપણે જાણવાની જરૂર નથી, પણ એના પરથી ક્વેશ્ચન જે આવશે એ જોઈ લઈએ આપણે સીધો. કે ધાતુની પાણી સાથેની પ્રક્રિયાથી કઈ કઈ નિપજ બનાવે છે? તો નીચે અમુક ધાતુઓ આપેલી છે, એની તમારે પાણી સાથેની પ્રક્રિયા સમજાવવાની છે, એટલે કે સમજાવીને એના સમીકરણ લખવાના છે. તો પહેલો પોઈન્ટ કે ધાતુની જ્યારે પણ પાણી સાથે પ્રક્રિયા થાય ત્યારે ધાતુના ઓક્સાઇડ બનાવે અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય. ફરીથી, ધાતુની પાણી સાથેની પ્રક્રિયા એટલે કે ધાતુ પ્લસ પાણી, તો ધાતુના ઓક્સાઇડ અને હાઇડ્રોજન તો ગિવ્સ ધાતુ ઓક્સાઇડ પ્લસ હાઇડ્રોજન. તો આવું સમીકરણ દેખાય છે. પહેલું, ધાતુની પાણી સાથે પ્રક્રિયા થાય તો ધાતુના ઓક્સાઇડ પ્લસ હાઇડ્રોજન. એ જ રીતે આ જ ધાતુના ઓક્સાઇડ એટલે કે આ ધાતુના ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થાય તો ધાતુના હાઇડ્રોક્સાઇડ મળે છે. તો દેખાય છે, આ જ ધાતુના ઓક્સાઇડ પાણી સાથે એટલે કે ધાતુના ઓક્સાઇડ, આપણે કહીએ ને કે જે બંનેની પ્રક્રિયા થાય ને એ ડાબી બાજુ લખવાનું પ્લસ કરીને, અને જે મળે તમને એ તમારે જમણી બાજુ લખવાનું. પોટેશિયમ અને સોડિયમ ધાતુઓ ઠંડા પાણી સાથે તીવ્ર રીતે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. તો એનું સમીકરણ આપણે જોઈએ, તે તરત સળગી ઉઠે છે કારણ કે તે ઉષ્માક્ષેપક. તે કેવી છે? ઉષ્માક્ષેપક. ઉષ્માક્ષેપક એટલે આપે ઉષ્મા, જે ઉષ્મા આપે એને ઉષ્માક્ષેપક કહેવાય. તો જો આપણે વાત કોની કરી હતી? પોટેશિયમ અને સોડિયમ. કોની વાત કરી હતી? પોટેશિયમ અને સોડિયમ. તો પોટેશિયમ એટલે કે, સોડિયમ એટલે Na. એની કોની સાથે પ્રક્રિયા થાય? ઠંડા પાણી સાથે. તો ઠંડા પાણી એટલે H2O, ઉપર પણ H2O, નીચે પણ H2O. ગિવ્સ પ્રક્રિયા કરીને શું આપે? હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે અને તરત જ સળગી ઉઠે છે. હવે જો K હતો, અહીંયા H છે અને O છે, તો એના ઉપરથી KOH મળે. અહીંયા Na છે, O છે અને H છે, તો એના ઉપરથી NaOH મળે. અને H2 આપણે વાત કરી કે હાઇડ્રોજન વાયુ તો મુક્ત થાય છે જ, તો હાઇડ્રોજન વાયુ મુક્ત થતો બતાવે છે અને તે તરત જ સળગી ઉઠે એટલી ઉષ્મા છે એનામાં, એટલે કે ઉષ્માક્ષેપક, એટલે ઉષ્મા ઉર્જા આપે છે. ફરીથી, પોટેશિયમ છે એટલે કે K, સોડિયમ છે એટલે કે Na, એની ઠંડા પાણી સાથે એટલે કે H2O સાથે પ્રક્રિયા થાય તો પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. તો અહીંયા હાઇડ્રોજન વાયુ બતાવ્યો છે, તે તરત જ સળગી ઉઠે છે કારણ કે પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. તો K, H અને O, તો એના ઉપરથી KOH, Na, H અને O, તો NaOH. તો પ્રક્રિયા કરીને H2 ગેસ અને ઉષ્મા ઉર્જા મુક્ત થાય છે. હવે કેલ્શિયમની પાણી સાથેની પ્રક્રિયા ઓછી તીવ્ર હોય છે, પરિણામે ઉત્પન્ન થતી ઉષ્મા હાઇડ્રોજન માટે આગ પકડવા માટે પૂરતી હોતી નથી. ફરીથી, કેલ્શિયમની પાણી સાથે પ્રક્રિયા ઓછી તીવ્ર હોય છે, પરિણામે ઉત્પન્ન થતી ઉષ્મા હાઇડ્રોજન માટે આગ પકડવા માટે પૂરતી નથી. એટલે કે જો એ જ પ્રક્રિયા પાણીના અણુ સાથેની જ આપણે જે K અને Na પ્રક્રિયા કરી, એ જ પ્રક્રિયા આપણે નીચે જોઈએ. તો K અને Na, તો કેલ્શિયમ દેખાય છે, તો કેલ્શિયમની પાણી સાથે એટલે કે H2O સાથે પ્રક્રિયા થાય તેમાંથી હાઇડ્રોક્સાઇડ મળે છે. જો ઉપર KOH અને NaOH બતાવ્યો છે, તો નીચે પણ એ જ રીતે મળી જાય, તો CaOH2 એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, અને એમાંથી પણ હાઇડ્રોજન ગેસ મુક્ત થાય છે. તો કેલ્શિયમની પાણી સાથેની પ્રક્રિયા ઓછી તીવ્ર હોય છે, પરિણામે ઉત્પન્ન થતી ઉષ્માએ હાઇડ્રોજન માટે આગ પકડવા માટે પૂરતી હોતી નથી. તો કેલ્શિયમ તો CA, એની પાણી સાથે પ્રક્રિયા તો 2H2O ગીવ CaOH2. ઓકે, અહીં કેલ્શિયમની સપાટી પર તરી આવે છે. અહીં કેલ્શિયમ શું છે? પાણીની સપાટી પર તરી આવે છે કારણ કે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુના પરપોટા ધાતુની સપાટી પર ચીપકી જાય છે. શું થાય છે? કેલ્શિયમની સપાટી પર આ તળી આવે છે કારણ કે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુના જે પરપોટા છે એ ધાતુની સપાટી પર ચોંટી જાય છે. હવે મેગ્નેશિયમ, તો મેગ્નેશિયમની ઠંડા પાણી સાથે આપણે પ્રક્રિયા કરીએ તો એ થતી નથી, પરંતુ શું થાય? એને ગરમ પાણી સાથે પ્રક્રિયા કરવી પડે. જો ઉપર વધારાની વાત હતી એ ઠંડા પાણીની હતી, હવે મેગ્નેશિયમની ગરમ પાણી સાથે પ્રક્રિયા થાય તો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ, તો બતાવ્યું છે Mg પ્લસ 2H2O ગિવ્સ MgOH2 પ્લસ H2. એટલે જો મેગ્નેશિયમ તો Mg લખ્યું છે પાણી, તો 2H2O લખેલું છે ગિવ્સ MgOH2 ગિવ્સ હાઇડ્રોજન. તો મેગ્નેશિયમ પણ શું કરે છે? તરવાનું શરૂ કરી દે. હવે ક્યારે કોઈ પણ વસ્તુ તરે એનો મતલબ કે પાણીમાં દ્રાવ્ય હોય ને એટલે ઉપરની સપાટી પર તરશે, તો મેગ્નેશિયમ પણ શું કરે છે? તરવાનું ચાલુ કરી દે છે. અને કારણ કે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુના પરપોટા ધાતુની સપાટી પર ચીપકી જાય છે એટલે કે ચોંટી જાય છે,
એટલે કે આમાં પણ હાઇડ્રોજન ઉત્પન્ન થયો, કેલ્શિયમમાં પણ ઉત્પન્ન થયો હતો, મેગ્નેશિયમમાં પણ ઉત્પન્ન થયો. આ બંનેમાં હાઇડ્રોજન વાયુના જે પરપોટા જે છે એ ધાતુની સપાટી પર ચોંટી જાય છે. અને તમને ખબર છે ગેસ કોઈ દિવસ પાણીમાં દ્રાવ્ય ના થાય, ગેસના તો પરપોટા જ હોય. તમે ડોલમાં પાણી લઈને ચેક કરજો, પહેલાં ટબ એકદમ સીધો રાખજો તો કંઈ અવાજ નહીં આવે. પછી જો ટબ તમે થોડો ક્રોસ કરજો એટલે એમાંથી પરપોટાનો અવાજ આવશે અને એ રીતે અવાજ આવશે. આ એ જ વસ્તુ છે કે જ્યારે પણ હવા અંદર હોય પાણીમાં, તો હવા કોઈ દિવસ પાણીમાં દ્રાવ્ય ના થાય, એટલે કે કોઈ પણ વાયુ પાણીમાં દ્રાવ્ય ના થાય. એ શું થાય, કોઈ પણ વાયુ હોય પાણીમાં દ્રાવ્ય ના થાય, એના પરપોટા થાય એટલે કે દેખાઈ આવે તમને. પછી એલ્યુમિનિયમ, લોખંડ અને ઝીંક એ ઠંડા કે ગરમ સાથે પ્રક્રિયા ના થાય, પણ એની પાણીની વરાળ અથવા તો પાણી બાષ્પ સાથે પ્રક્રિયા થઈને ધાતુના ઓક્સાઇડ અને હાઇડ્રોજન આપે છે. ફરીથી એલ્યુમિનિયમ છે, લોખંડ છે અને ઝીંક છે, આ બધી ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા ના થાય, પરંતુ તે પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરીને ધાતુના ઓક્સાઇડ અને હાઇડ્રોજન આપે. જેમ કે એલ્યુમિનિયમ તો Al લખેલું છે, પાણી તો H2O લખેલું છે, એમાંથી એલ્યુમિનિયમનો હાઇડ્રોક્સાઇડ એટલે એલ્યુમિનિયમ, આને Al2O3 એટલે એલ્યુમિના કહેવાય. Al2O3+3H2, શું મળે, Al2O3+H2. હવે બેલેન્સ કરવું હોય તો Al2 લખ્યો તો એલ્યુમિનિયમ ડાબી બાજુ છે, એને બે વડે ગુણો આપણે. પછી O ને બેલેન્સ કરવું હોય તો અહીંયા H2 હતા પહેલાં ડાબી બાજુ અને જમણી બાજુ પણ H2 હતા, તો બંનેને બેલેન્સ કરવું હોય તો પહેલાં O3 છે તો પહેલાં O ને 3 વડે ગુણો, તો ડાબી બાજુ O ને 3 વડે ગુણો તો H6 થઈ ગયા, 6 થઈ ગયા તો જમણી બાજુ પણ 3 વડે ગુણી દેવાના. એટલે હું બેલેન્સ કહેતો નથી, કારણ કે બેલેન્સ કરતાં હું આપણે પહેલા ચેપ્ટરમાં ભણી ગયા છીએ કે કઈ રીતે બેલેન્સ કરાય. પછી આયરન હોય Fe, એને H2O સાથે પ્રક્રિયા થાય તો Fe3O4 ફેરસ ઓક્સાઇડ અને H2 મળે છે. તો એ જ Fe ને જમણી બાજુ 3 હતા તો ડાબી બાજુ પણ 3 વડે ગુણો અને 4 H2O વડે. આમ સીસું છે, કોપર છે, ચાંદી અને સોનું, આવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરે નહીં. એટલે કે સીસું, ચાંદી, કોપર અને સોનું એની પાણી સાથે પ્રક્રિયા ના થાય. તો આપણે જોયું પહેલાં તો કોની કોની, પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ અને આયરનની પ્રક્રિયા જોઈ. ઓકે.